હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ દહીંવડા, જે ખૂબ જ ઓછા સમયમાં 15થી 20 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. અને આ દહીંવડા બનાવવા માટે આપણે દાળ પલાળીને એને પીસવાની પણ જરૂર નહીં પડે. દાળ પલાળ્યા વગર એકદમ પોચા મોઢામાં મૂકતા જ ઓગળી જાય એટલા પોચા દહીંવડા બને છે. આ દહીંવડા ખાવામાં ખાટા, મીઠા, તીખા અને ચટપટા લાગે છે, તો નાના બાળકોને પણ એ ખૂબ પસંદ આવે છે. દાંત વગરના નાના બાળકોથી લઈને વૃદ્ધો પણ આરામથી આ દહીંવડાને ખાઈ શકે છે, કારણ કે એ એકદમ પોચા બને છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક બાઉલમાં 1.5 કપ ઝીણો રવો ઉમેરી દઈશું. ગ્રામમાં આ ટોટલ 210 ગ્રામ રવો છે. 1 કપ રવો ગ્રામમાં 140 ગ્રામ થાય છે. ટોટલ 210 ગ્રામ છે. હવે એની અંદર આપણે રૂમ ટેમ્પરેચરનું અડધો કપ મીડિયમ ખાટું દહીં ઉમેરીશું. ગ્રામમાં આ 100 ગ્રામ જેટલું દહીં છે. હવે આપણે જે કપથી દહીં માપ્યું હતું એ જ કપથી માપીને 1/8 કપ જેટલું એમાં પાણી ઉમેરીશું. 1/4 કપ પાણી લીધું હતું, એમાંથી પણ મેં અડધું જ પાણી ઉમેર્યું છે. જરૂર મુજબનું થોડું થોડું પાણી ઉમેરીને આપણે એને મિક્સ કરતું રહેવાનું છે, કારણ કે આપણે એકદમ પતલું મિશ્રણ નથી બનાવવાનું. હાથથી આપણે પકડીને તેલમાં વડા મૂકી શકીએ એ રીતનું ખીરું હોવું જોઈએ. તો હજી પણ પાણી મને સહેજ ઓછું લાગ્યું, તો મેં 1/8 કપ જેટલું પાણી બીજું ઉમેર્યું છે. હજી પણ જરૂર લાગશે તો આપણે બીજું પાણી ઉમેરીશું. પહેલાં આપણે એને મિક્સ કરીને જોઈ લઈએ. અને અહીંયા મેં રવો માપવા માટે 200 ml વાળા મેઝરિંગ કપનો યુઝ કર્યો છે. તો હજી પણ મને થોડુંક મિશ્રણ સૂકું લાગે છે, તો 2 ટેબલસ્પૂન પાણી મેં બીજું ઉમેર્યું છે. ટોટલ 1/3 કપની આસપાસ, એટલે કે 80 mlની આસપાસ પાણી આપણે યુઝ કર્યું છે. આ જે મિશ્રણ છે એને આપણે 10 મિનિટનો રેસ્ટ પણ આપીશું, જેથી રવો આપણો એકદમ સરસ ફૂલી શકે. રવો બરાબર ફૂલશે તો જ આપણા દહીંવડા પણ પોચા બનશે. અને આ જે મિશ્રણ છે એની કન્સિસ્ટન્સી પણ તમે જોઈ શકો છો કે આપણે હાથથી પકડીને તેલમાં વડા મૂકી શકીએ એ રીતનું હોવું જોઈએ. રની કન્સિસ્ટન્સીનું પતલું મિશ્રણ ના હોવું જોઈએ. તો હવે એને ઢાંકીને આપણે 10 મિનિટ માટેનો રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ શરૂ કરીશું. તો અહીંયા એક બાઉલમાં આપણે મીઠું દહીં બનાવવા માટે 1 કપ એટલે કે 200 ગ્રામ જેટલું દહીં ઉમેરીશું. મેં અહીંયા મીડિયમ ખાટું દહીં લીધું છે. હવે એની અંદર આપણે 3 મોટી ચમચી એટલે કે 3 ટેબલસ્પૂન દળેલી ખાંડ ઉમેરીશું. હવે આપણે એક વિસ્કરની મદદથી દહીંને બરાબર ફેંટી લેવાનું છે, જેથી દહીંમાં જે કંઈ પણ ગાંઠ હોય એ નીકળી જાય અને દહીં આપણું એકદમ સ્મૂથ થઈ જાય. આપણે આની અંદર પાણી બિલકુલ પણ નથી ઉમેરવાનું, કારણ કે દળેલી ખાંડ ઉમેરવાને લીધે ઓટોમેટિક જ દહીં પતલું થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણું દહીં વડા માટેનું મીઠું દહીં બનીને તૈયાર છે. આ રીતનું એકદમ સ્મૂથ હોવું જોઈએ. 10 મિનિટ પછી આપણો રવો પણ સરસ ફૂલી ગયો છે. તો 3 થી 4 એમાં ઝીણા સમારેલા લવિંગિયા લીલા મરચાં ઉમેર્યા છે. અડધી ચમચી જીરું ઉમેર્યું છે. સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરીશું. અડધી ચમચી જેટલું આપણે છીણેલું એમાં આદું ઉમેરીશું. અને હવે આપણે આ બધી જ વસ્તુને હાથથી જ બરાબર મિક્સ કરી લેવાનું છે. ચમચીથી મિક્સ કરવાને બદલે આ રીતે જો હાથથી તમે મિક્સ કરશો તો બધું બરાબર મિક્સ થઈ જશે. અને મીઠું તમારે આમાં એક વખત ચાખી લેવાનું છે. જો ઓછું લાગે તો તમે ઉમેરી શકો છો. અહીંયા મેં બેકિંગ સોડા લીધો છે. એમાંથી ફક્ત 2 ચપટી જેટલો જ આપણે એમાં સોડા ઉમેરીશું. એકદમ વધારે સોડા નથી ઉમેરવાનો. અને સોડાની ઉપર આપણે 1 ચમચી જેટલું પાણી ઉમેરીશું અને સોડાને આપણે બરાબર લોટની અંદર મિક્સ કરી લેવાનું છે. હવે આ મિશ્રણમાંથી આપણે વડા તળી લઈશું. ગેસ ઉપર મેં પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો હાથને આપણે થોડોક પાણીવાળો કરીશું અને થોડુંક મિશ્રણ લઈને આપણે તેલમાં આ રીતે મીડિયમ સાઇઝના વડા મૂકીશું. એક વખતમાં કડાઈમાં જેટલા આવી શકે એટલા વડા મૂકવાના છે. અને ધીમા તાપે આપણે એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળવાના છે. જો આ વડાને તમે મીડિયમ ફ્લેમ ઉપર કે ફાસ્ટ ફ્લેમ ઉપર તળશો તો વડા અંદરથી કાચા રહી જશે અને અંદરથી એ કઠણ પણ બનશે. તો વચ્ચે વચ્ચે હલાવતા રહીને ધીમા તાપે જ આપણે એને ફ્રાય કરવાના છે. તો આ વડા આપણા જ્યાં સુધી ફ્રાય થાય છે ત્યાં સુધી આપણે એને ડુબાડવા માટેનું પાણી પણ તૈયાર કરી લઈએ. તો આ જે કડાઈ છે એને હું ધીમા તાપે બીજો ગેસ ચાલુ કરીને એના ઉપર મૂકી દઈશ. વચ્ચે વચ્ચે એને આપણે હલાવતા રહીશું. તો કડાઈને બીજા ગેસ ઉપર ધીમા તાપે મેં મૂકી દીધી છે. વડા આપણા તળાય છે ત્યાં સુધીમાં એક સ્ટીલના બાઉલમાં અહીંયા મેં 700 ml એટલે કે અડધો લીટર કરતાં થોડુંક ઉપર પાણી લીધું છે. પાણીને ગરમ કરવા મૂકવાનું છે અને આ રીતે આંગળી નાખીને ચેક કરીશું તો પાણી આપણને હુંફાળું લાગવું જોઈએ એટલું આપણે ગરમ કરવાનું છે. હવે એની અંદર મેં અડધી ચમચી મીઠું ઉમેર્યું છે અને 1/8 ટીસ્પૂન એટલે કે 2 ચપટી જેટલી હિંગ ઉમેરી છે. બરાબર મિક્સ કરીને હવે આપણે ગેસ બંધ કરીને એને સાઈડ પર મૂકી દઈએ. તો વડા જે છે એ પણ આપણા એકદમ ગોલ્ડન બ્રાઉન ફ્રાય થઈ ગયા છે. તો આપણે એને એક જારાની મદદથી કાઢીને તરત જ આપણે જે હિંગ મીઠાવાળું અત્યારે હુંફાળું પાણી બનાવ્યું હતું એમાં એડ કરી દઈશું. એ પાણીની અંદર આપણે 3 થી 4 મિનિટ માટે વડાને પલાળી રાખવાના છે. અને અત્યારે એનો જે કલર આ રીતનો ગોલ્ડન બ્રાઉન દેખાય છે એ પાણીમાં પલળી ગયા પછી એકદમ ઝાંખો થઈ જશે, એકદમ આછો થઈ જશે અને વડા જે છે એ સાઇઝમાં ફૂલીને ડબલ પણ થઈ જશે.
તો બાકીના બધા જ વડા આપણે આ જ રીતે ફ્રાય કરીને પાણીમાં ડુબાડી દેવાના છે. 3 થી 4 મિનિટ આપણે એને પલાળીને રાખીશું જેથી એ પલળીને સોફ્ટ થઈ જાય. તો 3-4 મિનિટ પછી તમે જોઈ શકો છો કે વડાનો કલર એકદમ લાઇટ થઈ ગયો છે અને સાઇઝમાં પણ વડા આપણા ફૂલીને ડબલ થઈ ગયા છે. તો બધા જ વડાને આપણે આ રીતે 2 હાથની વચ્ચે દબાવીને હળવા હાથે દબાવીને પાણી નીચવી લઈશું અને આપણે એને એક પ્લેટમાં મૂકી દઈશું. 5 થી 6 વડા આપણે આ જ રીતે હળવા હાથે દબાવીને પાણી નીચોવીને પ્લેટમાં લઈ લેવાના છે. વડાને એકદમ વધારે આપણે પ્રેશર આપીને નથી દબાવવાનું, નહીં તો એ તૂટી જશે કારણ કે ખૂબ જ પોચા બને છે. તો તમે પણ આ રીતે આ દહીં વડાને ચોક્કસથી ટ્રાય કરજો. તો અહીંયા હું 5 થી 6 વડા પ્લેટમાં લઈ લઉં છું. હવે આપણે જે મીઠું દહીં તૈયાર કર્યું હતું એ આપણે વડાની ઉપર આ રીતે એડ કરી દેવાનું છે અને વડાને આપણે આખા કવર કરી લઈશું. દહીં વડા છે તો દહીં આપણે થોડુંક વધારે જ ઉમેરીશું. તો 4 થી 5 મોટા લેડલ ભરીને મીઠું દહીં અહીંયા મેં એડ કર્યું છે. હવે આની ઉપર આપણે ગ્રીન તીખી ચટણી મૂકીશું. તો બધા વડાની ઉપર અડધી ચમચી ગ્રીન ચટણી મૂકું છું હું. હવે આની ઉપર આપણે ખજૂર આંબલીની ખાટી મીઠી ચટણી મૂકીશું. ચટણી તમારે તમારા ટેસ્ટ અકોર્ડિંગ વધારે ઓછી જેટલી ભાવતી હોય એ હિસાબથી મૂકવાની છે. થોડોક આપણે એના ઉપર શેકેલા જીરાનો પાવડર સ્પ્રિંકલ કરીશું. આનાથી દહીંવડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. થોડુંક આપણે એના ઉપર તીખું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું. ફરીથી આપણે એના ઉપર થોડુંક મીઠું દહીં ઉમેરીશું. દહીંવડામાં દહીં જેટલું વધારે હશે એ એટલા જ વધારે ટેસ્ટી લાગે છે. તો ફરીથી થોડું લાલ મરચું અને લીલા ધાણા ઉમેરીને એને આપણે ગાર્નિશ કરી લઈએ. તો અહીંયા આ દહીંવડા હું તમને તોડીને પણ બતાવું છું કે કેટલા પોચા બન્યા છે. તો ચમચી લગાવતા જ તૂટી ગયા એટલા પોચા દહીંવડા બન્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ ઉનાળામાં આ ઇન્સ્ટન્ટ દહીંવડાની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને તમે જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.